કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. જયેન્દ્ર પંચાલજી, વેલકમ પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ હેમાજી. સ્લાઇડ વિઝિબલ છે મારી? હરે કૃષ્ણ. અવાજ ક્લિયર છે? ઓકે. તમારી સામે આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલમાં સુંદર મજાના વિગ્રહ છે. દર્શન કરી આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરી કે આજનું સુંદર મજાનું ચેપ્ટર 10મો અધ્યાય આપણે સમજી શકીએ, ભગવાન એવી આપણા ઉપર અનુકંપા કરે. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. મને ખૂબ આનંદ થાય છે તમારા બધાનું સ્વાગત કરતા અને તમારા બધાનું હૃદયપૂર્વક વેલકમ કરું છું, સ્વાગત કરું છું. યસ, અમરીશ પટેલજી, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય જયા પતાકા સ્વામીજી મહારાજ નામણી સદાસ પ્રભુના ચરણોમાં આપણે વંદન કરીએ અને મૂળાસનથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे। हरे कृष्णा एवरीवन। हरे कृष्ण प्रभुजी। हरे कृष्णा प्रभुजी। હરે કૃષ્ણ પ્રભુજી. એવરીવન, હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું. મને ખૂબ આનંદ થાય છે કે તમે આજે ફરીથી લેવલ 1 ની અંદર 10મા અધ્યાય સુધી મારી સાથે જોડાયેલા છો. ખૂબ આનંદની વાત છે. તમે બધા ખૂબ સ્પેશિયલ છો. 7મા અધ્યાયમાં ભગવાન ત્રીજો શ્લોક અને 19મા શ્લોકમાં ભગવાન સુંદર મજાનું વર્ણન કરે છે, સમજાવે છે આપણને, બરાબર. તમે બધા એ કેટેગરીમાં આવો છો. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે, બરાબર. પછી શું થાય તો કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. આપણને બધાને ખબર છે કે કૃષ્ણ છે એ સર્વ કારણોના કારણ છે, આદિ છે, અનાદિ છે. તો એ ભગવાન પોતે એમ કે છે કે આવો મહાત્મા મળવો તો બહુ દુર્લભ છે. આજના ચેપ્ટરનું નામ છે વિભૂતિ યોગ. તો વિભૂતિ એટલે શું અને શું કામ ભાઈ આ વિભૂતિનું વર્ણન ભગવાન કરે છે, અને વિભૂતિ જાણીને આપણે શું કામ છે, આપણને શું ફાયદો થાય, શું કામ વિભૂતિ જાણવી જોઈએ? બોલો, કોણ કે છે? વિભૂતિ એટલે શું? વિભૂતિ એટલે ભગવાનનું ઐશ્વર્ય. ભગવાનનું ઐશ્વર્ય. પછી હજી થોડું વ્યવસ્થિત જાણવું હોય તો ચતુશ્લોકી ગીતા. નહીં, ચતુશ્લોકી ગીતા તો બરાબર છે, ચેપ્ટરમાં આવે છે, તમે સાચા છો માતાજી. પણ વિભૂતિ એટલે શું?
ભગવાનનું ઐશ્વર્ય એટલે ભગવાન જે જ્ઞાન છે એમનું જે શક્તિ, સૌંદર્ય, યશ, જ્ઞાન, ત્યાગ એ બધું આવી શકે. એ ભગવાનના પોતાના ગુણો છે, ભગવાનના પોતાના છે. બરાબર. જયેન્દ્ર પંચાલજી, તમે કઈ પ્રકાશ પાડશો વિભૂતિ એટલે શું અને ઉદાહરણ આપશો? પ્રભુ, વિભૂતિ એટલે પરમેશ્વરનું ઐશ્વર્ય કહેવાય છે અને એ જાણવું એટલા માટે જરૂર છે કે આપણને એમનાથી પ્રેમ થાય. પ્રભુ, બરાબર છે. સાદી ભાષામાં વિભૂતિ કહીએ તો, બહુ એકદમ સિમ્પલ ભાષામાં વિભૂતિ કહીએ તો એટલે શું? જિગ્નેશ દરબારજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા, નયા માતાજી, અજય થાનકીજી, બોલો હજી થોડુંક વિભૂતિ એટલે શું એકદમ સિમ્પલ ભાષામાં? કૃષ્ણ ભગવાનને જાણવું. કૃષ્ણ ભગવાનને જાણવું. ઓકે, બોલો બીજા કોઈને કઈ કહેવું છે? ભગવાનના અંશો. ભગવાનના અંશો. ઓકે, પછી હજી કોઈને કઈ? જયેશ ડોડિયાજી, જ્યોતિ માતાજી, ભગવાનના દર્શન. ભગવાનના દર્શન. ઓકે, બોલો હજી ધર્મેશ કુમાર લાલવાલાજી, શું કહો છો તમે? ભગવાનનું ઐશ્વર્ય. ભગવાનનું ઐશ્વર્ય. પછી નૈનેશ પ્રભુ, ભગવાનને જાણવું એ જ. ઓકે, પછી સ્વાતિ માતાજી, શું કહો છો તમે? પ્રશાંત ડોબરિયાજી, બોલો વિભૂતિ એટલે શું? ઓકે, ચલો આગળ વધીએ. જો વિભૂતિ એટલે જે કઈ વિશિષ્ટ તમને જોવા મળે છે, ભગવાનની જે કઈ વિશિષ્ટ શક્તિ છે કોઈ એક વ્યક્તિમાં જોવા મળે તો એને વિભૂતિ કહેવાય, ભગવાનનું ઐશ્વર્ય કહેવાય. કઈ પણ તમને ભૌતિક જગતની અંદર કઈ વિશિષ્ટ જોવા મળે છે, બરાબર, તો એ બધી ભગવાનની જ વિભૂતિ છે. લાઈક તમે હિમાલય પર્વત જોવો છો તો એ આખું અલગ છે, બરાબર, તો આપણે ત્યાં જાય કેટલો આનંદ થાય, તો એ ભગવાનની જ વિભૂતિ છે. ભગવાન આગળ કહેશે, બરાબર. તો જે કઈ વિશિષ્ટ જોવા મળે, નારદજી છે તો નારદજી ભગવાનની વિભૂતિ છે, કારણ કે એની અંદર ભગવાને પોતાની એક શક્તિ કઈ ભક્તિનો વિસ્તાર કરેલો છે. પરશુરામ છે એ પણ ભગવાનનો અંશ અવતાર છે અને વિભૂતિમાં પણ આવે છે, બરાબર. પરશુરામ છે શું કામ? તો કે ભગવાને પોતાની જે એક શક્તિ છે, કઈ શક્તિ? દુષ્ટ દમનની શક્તિ છે, એ પરશુરામજીને આપેલી છે. તો જ્યારે ભગવાન પોતાની કોઈ એક શક્તિ કોઈને આપે તો એને કહેવાય વિભૂતિ. હવે વિભૂતિ જાણવાનો ફાયદો શું છે? વિભૂતિ આપણે જાણીએ તો આપણને ભગવાન સાથે પ્રેમ થાય, ભગવાન ઉપર આપણને ભાવ આવે. આપણા પિતા છે કેટલા શક્તિમાન છે આપણને ખબર પડે તો આપણને પ્રેમ થાય ને એના વિશે, બરાબર છે. એટલા માટે ભગવાન છે એ અહીંયા વિભૂતિ યોગનું વર્ણન કરવાના છે આપણી સામે. અને તમે આ દ્રશ્ય ક્યાંનું છે, કોણ કે છે? પ્રભુજી, દ્વારિકાનું છે. દ્વારિકાનું બલરામ દર્શન છે. કૃષ્ણજી અને હા, બલરામજી. બલરામજી, કૃષ્ણજી અને ઉપર કોણ આવે છે હવામાં? નારદ મુનિ. નારદ મુનિ આવે છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 11મો અધ્યાયમાં દ્વારિકાનું વર્ણન આવે છે. એમાં દ્વારિકાને કુશસ્થલી તરીકે વર્ણન છે. શાસ્ત્રોમાં દ્વારિકા એટલે કુશસ્થલી, કુશસ્થલી તરીકે એમનું નામ આપેલું છે દ્વારિકા. તો આજનું તમે જે દ્વારકા જોવો છો, દ્વારિકા, એ તો બહુ નાનું એવું છે, નાનો તાલુકો અથવા હમણાં એને જિલ્લા તરીકે ઘોષિત કરેલો, પણ એ તો બહુ નાનું છે. પણ જ્યારે ખરેખર જ્યારે ભગવાને દ્વારિકા બનાવેલી ત્યારે એનો વ્યાપ છે એ છેક કચ્છ સુધી હતો. દરિયા કિનારે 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 દ્વારકા એટલી મોટી હતી કે જે કચ્છ સુધી એ દ્વારકા પહોંચતી હતી. કારણ કે તમે વિચાર કરો કે ભગવાનની 16,108 રાણીઓ, એમના 16,108 ભવ્ય મહેલો, મોટા મોટા મહેલો, બરાબર. અને એ 16,108 મહેલની અંદર એના દાસ અને દાસીઓ, બરાબર, પછી એમના પુત્રો, એમના મહેલો. તો તમે વિચાર કરો કે એ કેટલું મોટું રાજ્ય બની જાય. તો એ છે કે કચ્છ સુધી વ્યાપ હતો. સુંદર મજાનું વર્ણન આવે છે બ્રહ્મ સંહિતાની અંદર. એક શ્લોક છે, તમને બધાને એમ થાય કે તમે ગોલોકધામ ગોલોકધામ કરો છો, ગોલોકનું નામ ક્યાં આવે છે? બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પોતે લખે છે. શું કહે છે બ્રહ્માજી? ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામનું તેસુ તેસુ તે તે પ્રમાણ નિચયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ભગવાન કૃષ્ણનું ગોલોક વૃંદાવન ધામ કેવું છે? દેવી મહેશ, દેવી દેવતાઓના ધામ કરતા ઊંચું છે. મહેશ એટલે કે શિવજીના ધામ કરતા પણ ઊંચું છે. બધા જ દેવી દેવતાઓના ધામ કરતા પણ શ્રેષ્ઠ ધામ છે. બ્રહ્માજી પોતે કહે છે એ કૃષ્ણનું ગોલોક વૃંદાવન ધામ છે, બરાબર. તો જો ભગવાનના આવા ધામ, ભગવાનની વિભૂતિ જો આપણે જાણીએ
તો આપણે ધીમે ભગવાન સાથે આપણને પ્રેમ થાય. બરાબર. અને દ્વારિકા એ ભગવાને જયારે અહીંયા સર્જન કરેલું, બરાબર, તો એ દ્વારિકા કેવી હતી? દેવી દેવતાઓ પણ મોહિત થાય. દ્વારિકાનું એટલું સુખ અને એટલું સૌંદર્ય હતું. તમે જુઓ, ઋષિ મુનિઓ છે એ બધા હવામાં તરતા તરતા દ્વારિકાના દર્શન કરવા આવે છે. બરાબર. તમે અહીંયા બેકગ્રાઉન્ડમાં જુઓ કે એના જે ગેટ છે એ કેટલા વિશાળ ગેટ છે. આના ઉપરથી પણ એ જે દ્વારિકા જે રાજ્ય છે, તો એ બરાબર એની આપણને ખબર પડે કે એનું ઐશ્વર્ય કેટલું હશે. બરાબર. એક સમયની ઘટના છે કે બ્રહ્માજી છે એ દ્વારિકામાં આવે છે. બ્રહ્માજીને થોડો ઘમંડ, બાર દ્વારપાલ એમ કે છે કે અંદર ઠાકોરજીને કહો કે બ્રહ્માજી મળવા માટે આવ્યા છે. દ્વારપાલ છે એ કૃષ્ણ પાસે જાય છે. કૃષ્ણ એમને કે છે કે બ્રહ્માજી આવ્યા છે. કૃષ્ણ પૂછે છે કે કયા બ્રહ્માજી આવ્યા છે? દ્વારપાલ પાછો બહાર આવે છે, બ્રહ્માજીને પૂછે છે કે ભાઈ, ભગવાન એમ પૂછે છે કયા બ્રહ્માજી આવ્યા છે? તો બ્રહ્માજી થોડીક વાર ચક્કર ખાઈ દે છે. કયા બ્રહ્માજી એટલે શું ભાઈ? કયા એટલે કેટલાક બ્રહ્માજી છે? હું બ્રહ્મા છું, 4 માથા વાળો. બરાબર. ઠીક છે. પછી અંદર જવા દે છે. અંદર જાય છે તો એને અવાજ આવે છે, ડિંગ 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 ડિંગ. અંદર જઈને જોવે છે તો કેટલાય બધા બ્રહ્મા છે. 4 માથા વાળા, 5 માથા વાળા, 100 માથા વાળા, 1000 માથા વાળા, 1 માથા વાળા. બરાબર. કેટલાય બધા માથા વાળા બ્રહ્મા છે. અને એ બધા જે બ્રહ્મા છે એ ભગવાનને દંડવત કરે છે. તો એના જે મુકુટ છે ને એ નીચે માર્બલમાં અથડાય છે અને એનો કહેવાય અવાજ આવે છે. તો બ્રહ્માજી જોવે છે. પછી બ્રહ્માજીને એમ થાય, ઓહો, મારી તો આમાં કઈ ગણતરી જ નથી. તો કેટલાય બધા બ્રહ્મા છે. કારણ કે મહાવિષ્ણુના દરેક રોમમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય અને દરેક બ્રહ્માંડમાં એક બ્રહ્માજી છે. આપણું જે બ્રહ્માંડ છે એના બ્રહ્માજી છે 4 મુખવાળા છે. બરાબર છે. બીજા બ્રહ્માંડમાં હોય તો 100 મુખવાળા હોય, 1000 મુખવાળા હોય, કરોડો મુખવાળા હોય. તો એ રીતના હોય છે. તો બ્રહ્માજી દ્વારિકા જાય પછી એને ખબર પડે નહીં, આયા તો આપણા જેવા તો કેટલાય છે. બરાબર. ભગવાનનું ઐશ્વર્ય આવ્યું છે. ભગવાન જેમ જેમ આગળ વધતા જાય, આ ચેપ્ટરમાં આપણે જેમ જેમ આગળ વધતા જાય તો એમાં આપણે જ્ઞાનનું જે મહિમા છે એ આપણને આગળ આગળ વધતો જાય. તો પેલા શ્લોકની અંદર તમે જુઓ તો ભગવાન શું કહે છે? શ્રી ભગવાન ઉવાચ. તમે ગમે નાસ્તિકની ભગવદ ગીતા ઉપાડી લો ને તો એને ત્યાં એ જ લખવું પડે ભગવાન ઉવાચ. એ ત્યાં ના લખી શકે કે વાસુદેવ ઉવાચ, કૃષ્ણ ઉવાચ, ગોવિંદ ઉવાચ. શું કામ ભાઈ? ભગવાન જ લખવું પડે. કે પરાશર મુનિ છે, મહાન ઋષિઓ છે, બરાબર, એ બધાને ખબર છે કે ભગવાન છે કૃષ્ણ છે. ભગવાનની વ્યાખ્યા આપણે બીજા ચેપ્ટરમાં જોઈ હતી. બોલો, કોઈને યાદ છે? સેકન્ડ ચેપ્ટર, ભગવાનની વ્યાખ્યા. ભગવાન એટલે શું? ભગવાન કોને કહેવાય? સટ ઐશ્વર્યથી જે યુક્ત હોય તે ભગવાન. ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. ખૂબ સરસ કોમલ માતાજી. કયા ષડ ઐશ્વર્ય છે? હવે બોલી જાવ. ચલો, ભૂમિ માતાજી બોલો અથવા ચેતના માતાજી બોલો. ષડ ઐશ્વર્યો કયા કયા? હરે કૃષ્ણ. જ્યોતિ માતાજી, કિંજલ ગાંધીજી બોલો. હું નામ લઉં છું એમાંથી કોઈક તો અનમ્યુટ કરી દો. હરે કૃષ્ણ. ષડ ઐશ્વર્યો કયા કયા છે? હેમાજી, કાવ્યા માતાજી, મીનાબેન રાવલ, પ્રશાંત ડોબરિયા બોલો. ષડ ઐશ્વર્ય કયા? ત્યાગ, જ્ઞાન આવે ને સર. બરાબર છે. પછી સુંદરતા, ત્યાગ અને જ્ઞાન, ખ્યાતિ, પછી સમૃદ્ધિ, ઐશ્વર્ય, પછી શક્તિ, શક્તિ અને વૈરાગ્ય એટલે કે ત્યાગ આવી ગયું. બરાબર છે. છ ક્વોલિટી છે. ભગવાન પરિપૂર્ણ છે. બરાબર. તો આને ભગવાન કહેવાય. ભગવાન શું કે છે? પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે. તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. જેમ જેમ ભગવદ ગીતામાં આગળ વધીએ ભગવાનના આજે જ્ઞાન આપવાની જે હાઈટ છે વધતી જાય છે. ભગવાન અહીંયા અર્જુનને શું કહે છે? જો, પ્રિય સખા છે. અર્જુન, તું તો મારો પ્રિય સખા છે. ગઈકાલે ભગવાને અર્જુને એમ કીધું હતું અર્જુનને કે અર્જુન, તું મારી ઈર્ષા નથી કરતો, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન આપું છું જે તું સમજી શકીશ. બરાબર. તો આપને ખબર પડી કે આપણે ઈર્ષા ના કરવી જોઈએ. હવે અહીંયા આપણને ખબર પડે છે કે ભગવાન અર્જુનને એમ કે છે કે અર્જુન, તું મારો પ્રિય મિત્ર છે ને, એટલા માટે હું તને આ જ્ઞાન આપું છું. તો હવે આપણે પણ જો આ જ્ઞાન જોઈતું હોય ભગવદ ગીતાનું, તો આપણે ભગવાનના મિત્ર બનવું પડે. ભગવાનને આપણે આપણા મિત્ર માનવા જોઈએ. તો જ આપણને આ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. ભગવાન એમ કે છે અર્જુનને, માય ડિયર ફ્રેન્ડ અર્જુન. અત્યારે તો ડિયર ફ્રેન્ડ નું બહુ હોય ને.
ભગવાન ત્યારે પણ અર્જુનને કહેતા, અર્જુન માય ડિયર ફ્રેન્ડ, બરાબર છે. અર્જુન છે એ હંમેશા ભગવાન પાસે શ્રેય માંગતા હોય છે. ભગવાન મારા માટે જે લોંગ ટર્મ બેનિફિટ હોય ને, શ્રેયસ્કર હોય ને, એ તમે મને કહો ને. તો ભગવાન જો હંમેશા એને કહેવાય કે શ્રેયસ્કર જ્ઞાન છે આપે છે. આ તમે જે ઘટના જોવો છો, કોઈને ખબર છે કઈ ઘટના છે? કઈ ઘટના છે? અને નાનું એવું વર્ણન કરી શકતા હોય તો હેન્ડ રેસ કરી જો. નવા પાર્ટિસિપન્ટ ને કોઈને કઈ ખ્યાલ હોય તો એ પણ હેન્ડ રેસ કરી શકે છે. રિપીટર ને તો ખ્યાલ હોવાનું જ છે. નવા પાર્ટિસિપન્ટ ને કોઈને આઈડિયા છે? ઓકે, આરકે સર, યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ દુર્યોધન અને અર્જુન જયારે માંગવા માટે આવે છે કૃષ્ણ પાસે યુદ્ધના સમય, ત્યારે અર્જુન એમના પગ પાસે ઉભા હોય છે તો એમની નજર સીધા અર્જુન ઉપર પડે છે, પણ દુર્યોધન પહેલા આવ્યો છે અને એના કૃષ્ણ ભગવાનના માથાની આગળ મતલબ ઉપરની બાજુ બેઠો હોય છે, તો એમને પહેલા જોતા નથી અને પછી માંગે છે. અર્જુનને પહેલા માંગવાનું મતલબ દુર્યોધનને પહેલા માંગવા માટે કહે છે. તો દુર્યોધન બધું સૈન્ય માંગી લે છે અને અર્જુન કૃષ્ણને માંગે છે. ખૂબ સરસ માતાજી. 8 જણાના હેન્ડ રેસ છે, જાણીને ખૂબ આનંદ થાય. થેન્ક યુ. સુંદર મજાની ઘટના છે. મહાભારતનું યુદ્ધ થવાનું હોય અને ત્યારે સપોર્ટ જોતો હોય છે. સત્તા પાર્ટી હોય તો સપોર્ટ માંગવા જાય ને. અત્યારે પણ ચૂંટણી આવે તો કેમ બધા આવે આપણી પાસે, અમને વોટ આપજો, અમને વોટ આપજો, હે અમે આ કરશું, અમે તે કરશું. સેમ વે મહાભારતનું યુદ્ધ થવાનું છે અને ભગવાન ઈચ્છા વ્યક્ત કરે છે. પેલા બલરામજી ના પાડતા હોય છે કે નહીં, અમે યુદ્ધમાં સંમેલિત થવાના જ નથી. પણ પછી બલરામજી કે છે કઈ વાંધો નહીં, ચલો કૃષ્ણ છે એમ કે છે કે હું સપોર્ટ આપીશ. તો એ બંનેને ખબર પડે છે, દુર્યોધન અને અર્જુન, અને બંને દોટ મૂકે છે કૃષ્ણના રૂમમાં. પણ કૃષ્ણજી છે એ આરામમાં હોય છે, સૂતા હોય. ભગવાન છે સૂતા હોય છે. દુર્યોધન છે એના માથા પાસે ભગવાનનું સિંહાસન હોય છે. તમે જો આ કદાચ મારું કર્સર તમને વિઝિબલ હોય તો એ દુર્યોધન, આ જે ગ્રીન કલરનો જબ્બો પહેરેલો છે એ દુર્યોધન છે. એ ત્યાં ભગવાનના માથા પાસે બેસી જાય છે, એના સિંહાસન ઉપર. અને અર્જુન છે ભગવાનના પગ પાસે પેલા તો નીચે બેસી જાય છે. ભગવાન સૂતા હોય છે, ડિસ્ટર્બ નથી કરતા. પછી ભગવાન ઉઠે છે. ભગવાન એવું કીધું હોય છે કે મારી નજર જેના ઉપર પેલા પડશે ને એને હું પેલો ચાન્સ આપીશ માગવાનો. હવે દુર્યોધન માથા આગળ બેઠા છે, કોઈ વ્યક્તિ સૂતા હોય તો કઈ ઊંઘમાં તો પાછું વળીને જોઈને તો આંખ ખોલવાના નથી. સૂતા છે, ભગવાન આંખ ખોલે તો ઓબ્વિયસલી એના પગ આગળ જ આંખ પડવાની છે, એની નજર પડવાની છે. તો ત્યાં તો અર્જુન મહારાજ બેઠા હતા, બરાબર. અને અર્જુન મહારાજ છે બે હાથ જોડીને ઉભા થાય છે, બરાબર. ભગવાન કે છે કે મેં અર્જુનને પેલા જોયો છે તો હવે હું અર્જુનને પેલો ચાન્સ આપીશ. અને આ સાંભળીને દુર્યોધનને આજા ગગડી ગઈ છે કે હવે આપણે તો ગયા ભાઈ, જે કામથી આવ્યા હતા. હમણાં અર્જુન એમ કે છે કે તમારી નારાયણ સેના મને આપી દો, આપણા પાસે કઈ વધશે નહીં, આપણે તો ધર્મનો ધક્કો થયો, દુર્યોધન એમ કે છે, બરાબર. પણ અર્જુન છે એ ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન કાલ સવારે એવું કઈ ના કેવું જોઈએ કે તમે પાર્શિયાલિટી કરી, કે હું તમારો મિત્ર હતો અને તમે મારી સાથે પાર્શિયાલિટી કરી. તો હું તમને એમ કહું છું કે તમે દુર્યોધનને પહેલો ચાન્સ આપી દો. ભગવાન અર્જુનને કહે છે જો અર્જુન, બે રસ્તા છે આની અંદર, કાં તો મારી નારાયણ સેના અને કાં હું પોતે નિશસ્ત્ર. તું એક વખત વિચારી લેજે, એનો પેલો ચાન્સ આપવાનું તું કે છો, પણ તું વિચારી લેજે. અર્જુન કે છે ભગવાન કઈ વાંધો નહીં. અર્જુનને ખબર જ હતી કે આ છે ને એ નારાયણ સેના માગી જ લેવાનો છે. અર્જુન કે કાંઈ વાંધો નહીં, મારી સાથે કૃષ્ણ છે, મારે બીજું કઈ જોઈતું નથી. તો દુર્યોધનને ચાન્સ આપે છે. દુર્યોધન તરત ખુશ થઈ જાય છે અને નારાયણ સેના માગી લે છે, બરાબર. અને આ બાજુ અર્જુન સાથે ભગવાન છે નિશસ્ત્ર, બરાબર, રહે છે, બરાબર. તો આ ઘટના છે ને એ સાબિત કરે છે, પ્રૂવ કરે છે. શું કામ ભગવાન અર્જુનને ડિયર ફ્રેન્ડ કહે છે કે તું મારો ડિયર ફ્રેન્ડ છે, તું મારી ઈર્ષા નથી કરતો, ભગવદ્ ગીતામાં વારંવાર. શું કામ? બરાબર. તો આ આખી ઘટના છે એ સાબિત કરે છે કે જ્યારે ખરેખર મુશ્કેલીનો સમય છે ત્યારે તમે શું માંગો છો. મહાભારત જેવું યુદ્ધ થવાનું છે અને એમાં ભગવાનને નિશસ્ત્ર માગવા, અને એક બાજુ નારાયણ સેના. તો કોઈ પણ વ્યક્તિ નારાયણ સેના જ માગે, પણ અર્જુન એમ કે છે કે નહીં ભગવાન, તમે મારી સાથે નિશસ્ત્ર હોય, મારે બીજી કઈ જરૂર નથી, બરાબર. તો આ ભગવાનના ભક્તની ક્વોલિટી છે કે એને વિશ્વાસ છે. અનન્યા ચિંતયંતો મામ યજ્ઞા પર્યુપાસતે. 9મા અધ્યાયના 22મા શ્લોક ઉપર અર્જુનને કમ્પ્લીટલી વિશ્વાસ છે કે હું મારા ભગવાનની ભક્તિ કરું છું ને બસ, મારી સાથે મારા ભગવાન છે, કૃષ્ણ છે, મારે કઈ ચિંતા કરવાની જરૂર નથી, બધી જરૂરિયાતોની પૂર્તિ મારા કૃષ્ણ કરશે. તો આ વિશ્વાસ અર્જુનને ખૂબ વિશ્વાસ હતો. એટલે ભગવાન એમ કે છે કે તું મારો ડિયર ફ્રેન્ડ છે, તું મારો પ્રિય સખા છે. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે, ન તો મહર્ષિઓ જાણે છે,
કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. જો ભગવાન એમ કહી દે છે કે બધા દેવો આવી ગયા ની અંદર, ઇન્ક્લુડિંગ મહાદેવ, બ્રહ્માજી, બધા દેવીઓ, બધા દેવતાઓ જેની આપણે પૂજા અર્ચના કરીએ, બધા દેવો ભગવાન એમ કે છે કે એનો હું સ્ત્રોત છું, બધા મારામાંથી આવે છે. તો મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય કોઈ જાણતું નથી. શું કામ જાણે? કારણ કે ભગવાન પેલા કોઈ હતું જ નહીં. તમે વિચાર કરો કે આપણા ઘરમાં 110 વર્ષના દાદા હોય તો એ દાદા આપણા વિશે બધું જાણતા હોય, પણ દાદા નાના હતા શું કરતા હતા ને કેવી રીતના એનું જીવન પસાર થયું એ આપણે ના જાણતા હોય. ઠીક છે, દાદા આપણને કે તો આપણે જાણી શકીએ, બરાબર. દાદાની આપણે ભક્તિ કરીએ, દાદાને આપણે પ્રેમ કરીએ તો દાદા આપણને બાજુમાં બેહાડીને માથે હાથ ફેરવતા નાનપણની બધી વાતો કરે તો આપણને ખબર પડે, બરાબર છે. બાકી કોઈ જાણી શકે નહીં. સ્વયં કૃષ્ણ પેલા કોઈ હતું જ નહીં તો કોણ જાણી શકવાનું છે? એટલે ભગવાન એમ કે છે કે મારી ઉત્પત્તિ કે મારું ઐશ્વર્યને કોઈ જાણતું. ઘણા બધા એમ કે કૃષ્ણ છે દ્વાપર યુગમાં એમનો જન્મ થયો અને પછી એનું મૃત્યુ થયું. ભગવાન એ ક્લિયરલી કહે છે કે મારી ઉત્પત્તિ કે મારા ઐશ્વર્યને કોઈ જાણતું નથી. દ્વાપર યુગ તો ઠીક છે, કોઈ જાણતું નથી, અનંત કાળ સુધી કોઈ જાણતું નથી, કારણ કે હું આદિ છું અને બધા મારામાંથી આવે છે. ભગવાન ક્લિયરલી કહે છે મનુષ્યોમાં માત્ર તે જ મોહ રહિત છે. મનુષ્યમાં મોહ રહિત કોણ છે? ભ્રમિત કોણ છે? બરાબર, ભ્રમિત કોણ નથી? તો ભગવાન કહે છે કે સમસ્ત પાપોથી મુક્ત હોય છે. કોણ સમસ્ત પાપોથી મુક્ત છે? કે જે જાણે છે શું? તો કે કૃષ્ણ છે અજન્મા છે. હમણાં મેં કીધું ને ભગવાનનું ક્યારે જન્મ નથી. તો ભગવાન છે એ પ્રગટ થાય છે અને અપ્રગટ થાય છે. સૂર્ય જેવું છે. આપણને એમ થાય કે અત્યારે આપણા અહીંયા ભારતમાં સવાર પડે છે તો આપણને એમ થાય કે સૂર્યનારાયણ હવે કહેવાય ઉગ્યા છે, બરાબર. પછી આપણે અત્યારે ધારો કે ન્યુયોર્ક જાય, અમેરિકા જાય, ત્યાં રાત હોય છે. એનો મતલબ એવો સૂર્ય નથી. સૂર્ય 24 અવર્સ છે, 24 કલાક છે. એ તો આપણી સામે પ્રગટ થાય છે અને અપ્રગટ થાય છે. એટલે આપણે એમ થાય કે સૂર્યનો જન્મ થાય છે અને સૂર્યનું મૃત્યુ થાય છે. નહીં. કૃષ્ણનું સેમ એવું જ છે. ભગવાન છે ખાલી પ્રગટ થાય અપ્રગટ થાય. એક બ્રહ્માંડ માંથી કહેવાય કે અપ્રગટ થાય બીજા બ્રહ્માંડમાં પ્રગટ થાય. ભગવાનની નિત્ય લીલાઓ સતત ચાલુ હોય છે, બરાબર. એટલે ભગવાન એમ કે છે કે મને જે જાણે છે કેવા અજન્મા. સમજવું થોડુંક અઘરું છે કારણ કે આપણી અન્ડરસ્ટેન્ડિંગમાં આવું કઈ છે જ નહીં કે જેનો ખરેખર કઈ શરૂઆત ના થઈ હોય, કે જેનો સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય જ નહીં. આવું આપણે કોઈ દી કઈ જોયું જ નથી, એટલે થોડું અઘરું છે. એટલે આ જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ભગવાન વારંવાર કે હું અજન્મા છું, હું આદિ છું. શું કામ? આ મગજમાં છે ને ઘૂસી જાય એટલા માટે, બરાબર. ભગવાન કે હું અનાદિ છું. અનાદિ એટલે કે પુરાણ એટલે શું? મોટા દાઢી વાળા? નહીં. ભગવાન હંમેશા નવયૌવન છે. બ્રહ્માજી કે છે, બરાબર. સર્વ ગ્રહ મંડળોના સ્વામી, સર્વલોક મહેશ્વરમ. આની પહેલા પણ એક શ્લોકમાં આવી ગયું. કયા શ્લોકમાં આવે છે કોઈને ખબર છે? સર્વલોક મહેશ્વરમ કયા શ્લોકની અંદર ભગવાન આની પહેલા કીધું છે? ફરીથી ભગવાન એમ કે છે કે બધા લોકનો હું ઈશ્વર છું. 5.29 નું જે શ્લોક છે 5.29 ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ પૃચ્છતિ. આપણે ગોલોક ચાર્ટ ભણી ગયા ને તો આપણે જોયું તો એમાં 14 લોક છે એક બ્રહ્માંડની અંદર, અને એવા તો અસંખ્ય બ્રહ્માંડ છે. તો ભગવાન એમ કે છે કે સર્વલોક મહેશ્વરમ, લોક મહેશ્વરમ બધા. પછી એ બ્રહ્માજીનું ઉચ્ચ લોક હોય તો પણ ભલે, સત્ય લોક હોય તો પણ ભલે, અને નીચામાં નીચું લોક હોય તો પણ ભલે, બરાબર. બધાનો અલ્ટિમેટલી નિયંતા કોણ છે? તો ભગવાન કે હું છું. બધાનો ઈશ્વર છે એ હું છું. બધાનો સ્વામી છે એ હું છું. માલિક તો હોય ને કોઈ નહીં. ભારત છે, ભારતના પ્રેસિડેન્ટ છે. અમેરિકા છે, અમેરિકાના પ્રેસિડેન્ટ છે. કોઈ તો માલિક હોવા જોઈએ ને, હોય જ માલિક. તો તમને શું લાગે કે આટલા બધા ગ્રહ મંડળોના કોઈ માલિક નહીં, કોઈ દેખરેખ નહીં રાખતું હોય? ભગવાન કે હું છું, બધાનો માલિક હું છું, બરાબર. અહીંયા તમે સુંદર મજાનો ફોટો છે, દેવકી માતા છે, એમના ગર્ભની અંદર આપણા ઠાકોરજી છે બિરાજે છે. તો તમે જો રોજ બધા દેવી દેવતાઓ છે ઇન્ક્લુડિંગ શિવજી, બ્રહ્માજી, બધા દર્શન કરવા આવે છે. તમને બધાને ખબર હશે કે જયારે ગોકુળની અંદર યશોદા માતાજીના ઘરે નાનો એવો કાનુડો હોય છે તો શિવજી છે એના દર્શન કરવાની કહેવાય ખૂબ ઓલું થાય છે, તાલ આવેલું. નહીં, મારે તો ઠાકોરજીના દર્શન કરવા છે કે આટલું નાનું સ્વરૂપ તો મને ક્યારે જોવા મળશે? શિવજી કે મારે તો ગમે તે થાય, મારે દર્શન કરવા જ છે. જાય છે, સાધુનું રૂપ ધરીને જાય છે. યશોદા માતાજીને કહે છે, યશોદા માતાજીને એમ કે કોઈ સાધુ છે, સંત છે અને કંઈક લઈને આવે છે ભિક્ષા માટે. સંત કે છે કે ભાઈ આપણે તો ચપટી ભગુત મેં હે, બરાબર, ખજાના કુબેર કા.
અહીંયા તો ખાલી ચપટી ભભૂતમાં કે અમારે તો કહેવાય ખજાનો કુબેરનો છે, તારા કાળિયા ઠાકરના દર્શન કરાય કે બીજું કાંઈ જોતું નથી. અને ભગવાન મહાદેવ છે એ કૃષ્ણના દર્શન કરવા અંદર જાય છે અને ભગવાનનું પારણું છે ને પ્રદક્ષિણા કરતા હોય છે મહાદેવ. આના ઉપરથી પણ ખબર પડે આપણને કે કૃષ્ણ છે એ ભગવાન છે અને બધાનો વિસ્તાર એમાંથી થાય છે. બરાબર. સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે કૃષ્ણ છે. ભગવાન આપણને આપણો વારસો બતાવે છે 10.6 ની અંદર કે આપણા પૂર્વજો કોણ હતા. ભગવાન કહે છે કે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ, 4 અન્ય મહર્ષિઓ, 4 કુમારોની વાત થાય છે. જો અહીં લખેલું છે સનકા, સંતાના, સનદના અને સનત કુમાર. બ્રહ્માજીના 4 પુત્રો છે. જો આજે છે બ્રહ્માજીના 4 પુત્રો. એકચ્યુઅલી સૃષ્ટિનું સર્જન કરવા માટે આ બ્રહ્માજીના 4 પુત્રો અને ભગવાને પ્રગટ કરેલા હોય છે બ્રહ્માજીએ. પણ એ આવતા વેતા જ એમ કહી દે છે કે ભાઈ અમે કાંઈ સૃષ્ટિના સર્જનમાં કોઈ ફાળો આપવાના નથી. 4 કુમારો કહી દે નહીં આ ધંધો અમારે કરવાનો થતો નથી, અમે તો ખાલી કૃષ્ણની ભક્તિ કરીશું. અને આવતા વેતા જ એ સંન્યાસ ધારણ કરી લે છે. નાના નાના બાળકો હોય છે, ખૂબ જ્ઞાની હોય છે, કપડાય પહેરેલા નથી હોતા, કમ્પ્લીટ સંન્યાસ. બરાબર. અને ખાલી કૃષ્ણ ભક્તિ, બીજું કઈ જ નહીં. તો બ્રહ્માજીને ના પાડી દે છે કે ભલે તમે અમારું સર્જન કર્યું છે સૃષ્ટિનું સર્જન કરવા માટે, અમે એમાં કોઈ ફાળો આપવાના નથી, અમે એમાં પડવાના જ નથી. તો એ આ 4 કુમારો છે. બરાબર. પછી 14 મનુઓ, સપ્તર્ષિઓના નામ આયા છે. જો અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. જયારે મેરેજ થાય ત્યારે બ્રાહ્મણ એમ કે બોલો તમારું ગોત્ર કયું છે, તો આમાંથી કોઈક આપણું એક ગોત્ર હોય છે, આપણે આમાંથી એક નામ દેતા હોય છે. એટલે આપણે આ બધા આમાંથી આવીએ છીએ. મનુઓ છે. બરાબર. કે મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે. આ બધા ક્યાંથી ઉત્પન્ન થાય છે? 14 મનુ, 7 ઋષિઓ, 4 કુમારો. ભગવાન કે મારા મનમાંથી ઉત્પન્ન થાય છે. વિભિન્ન લોકમાં નિવાસ કરનાર સર્વ જીવો એ એમનામાંથી આવે છે. એટલે અલ્ટિમેટલી આપણા પિતા છે કૃષ્ણ છે. બધા જ કૃષ્ણમાંથી આવે છે. બરાબર છે. ભગવાન આપણને સમજાવે છે બધા છે કૃષ્ણ. આગળ વધીએ તો જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે ને તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એમાં કોઈ શંકા નથી. ભગવાન કહે છે કે એતામ વિભૂતિ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. અર્જુનને કહે છે કે મારે લેશ માત્ર શંકા નથી. જો કોઈ મારું ઐશ્વર્ય અને મારા યોગ, મારો જન્મ, મારો કર્મ છે દિવ્ય છે, કોઈ જાણી લે ને અને ખરેખર જો એમાં દ્રઢ વિશ્વાસ ધરાવે ને તો એ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. શું કામ ઐશ્વર્યને જાણવાનું? ભગવાન સાથે પ્રેમ થાય, ભગવાન સાથે લાગણીનો સંબંધ બંધાય અને તો જ આપણે ધામમાં જઈ શકીએ છીએ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી આપણે અહીંથી નીકળી શકીએ. સુંદર મજાનું દ્રશ્ય છે. કયું દ્રશ્ય છે આ? મથુરાનો પ્રભુજી. ત્યારે કૃષ્ણ બલરામ જે છે એ બંને મથુરામાં જયારે એની એન્ટ્રી થાય છે, મથુરા વાસીઓ છે એ ભગવાનનું ભવ્ય સ્વાગત કરે છે. બધા ભવ્ય. જો આ નાના નાના બાળકો છે હાર લઈને જાય છે. બરાબર. આ બાજુ બધા જો આમ હાથ ઊંચા કરીને અમારા સ્વામી આવી ગયા, અમારા કૃષ્ણ આવી ગયા. ખબર છે કે હવે કંસનો કહેવાય ને કે અધર્મનું જે બરાબર કે ખૂબ વધી ગયું છે. બરાબર. એની જે અધાર્મિક બધી પ્રવૃત્તિઓ ખૂબ વધી ગઈ હતી. તો ભગવાન છે આ બધાના તારણહાર થઈ અને કૃષ્ણ છે આવે છે. ભગવાનનું ઐશ્વર્ય કેવું છે તમે જો કે સામે ઓલા મહેલ ઉપર આ નાના નાના માણસો છે. જો આ જગ્યાએ બરાબર નાના નાના માણસો અહીંયા ઉભા કૃષ્ણને જોવે છે. અને એવું નથી કે ત્યાં એને કહેવાય કૃષ્ણ જોવા માટે આમ બાયલોક્યુલર લઈને જોવું પડે, એમ દેખાતા નથી. નાના કૃષ્ણ નથી દેખાતા. નહીં. ભગવાનને તમે ગમે ત્યાંથી જો ભગવાનનું ઐશ્વર્ય તમને સેમ દેખાય, સેમ ટુ સેમ ભગવાન દેખાય. બાયનોક્યુલરની જરૂર નથી. શ્રીમદ ભાગવતમાં સુંદર વર્ણન છે 2 જગ્યાએ. એક વખત ભગવાન છે હસ્તિનાપુરમાંથી દ્વારિકા જાય છે અને દ્વારિકાવાસીઓ ભગવાનનું ખૂબ સુંદર સ્વાગત કરે છે. ખૂબ સુંદર. કારણ કે દ્વારિકાવાસીઓ જે છે ને ભગવાનને એક દિવસ ના જોવે ને આમ તો આકુળ વ્યાકુળ થઈ જાય કે મારા કૃષ્ણ, મારા દ્વારકાધીશને શું થયું હશે, આજે કેમ દર્શન ના થયું. તો ભગવાન ઘણો બધો સમય છે એ હસ્તિનાપુરમાં વિતાવે છે. પછી દ્વારિકા જાય છે તો ભગવાનનું ભવ્ય સ્વાગત કરે છે. સેમ વે ભગવાન મથુરા જાય છે, ભગવાન મથુરા વાસીઓ છે એ ભગવાનનું ભવ્ય સ્વાગત કરે છે. બરાબર. આગળ વધીએ. હવે આ ચેપ્ટરનું એક આગવું મહત્વ છે કે આ ચેપ્ટર, આ અધ્યાય 10મા ચેપ્ટરમાં આપણને ચતુશ્લોકી ગીતા મળે છે. ચતુશ્લોકી ગીતા. બરાબર. આ જે ફોટો છે બરાબર આના ઉપરથી તમે શું સમજી શકો છો? શેનો ફોટો છે આ? મા વિષ્ણુ ભગવાન.
પુષ્પા માતાજી બોલ્યા ને, મહાવિષ્ણુજી. બોલો બીજા કોઈ કઈ એડ કરવું છે? જીમ્મી માતાજી તમારે કઈ બોલવું છે? ખુશ્બુ યાજ્ઞિકજી તમારે કઈ કેવું છે? નથી કેવું કોઈને કઈ? ચાલો, તો મહાવિષ્ણુજી છે ભગવાનનો ભૌતિક જગત ની અંદર જયારે પહેલો વિસ્તાર થાય તો મહાવિષ્ણુ. કૃષ્ણ માંથી સંકર્ષણ આવે, સંકર્ષણ માંથી ફરીથી સંકર્ષણ આવે, અને એમાં સંકર્ષણ માંથી ફરીથી ભગવાનનો પહેલો પુરુષ અવતાર જયારે આવે એ મહાવિષ્ણુ છે. એને કારણોદક્ષાય વિષ્ણુ પણ કહેવાય. જે કારણોદક્ષ સમુદ્રની અંદર સૂતા છે એ મહાવિષ્ણુ છે. અને મહાવિષ્ણુના એક એક રોમકૂપો, આપણા જે વાળ છે ને એ બધા છિદ્ર છે, તમને ખબર છે ને, એમાંથી પસીનો આવે આપણને. તો એક એક છિદ્રની અંદર એક એક બ્રહ્માંડ છે એ રમે છે. એક એક બ્રહ્માંડની વાત થાય છે. એક એક રોમકૂપોમાં 14 લોક રમે છે. એક એક બ્રહ્માજી એમાં રમે છે ભગવાન મહાવિષ્ણુના એક એક રોમકૂપમાં. આ ભગવાનનું કર્મ છે. ભગવાનનો ખાલી વિસ્તાર છે, ભગવાન પોતે નથી. આ ભગવાન કૃષ્ણનો ખાલી એક વિસ્તાર મહાવિષ્ણુ છે. એના એક એક રોમકૂપની અંદર અસંખ્ય બ્રહ્માંડો રમે છે. બરાબર, મહાવિષ્ણુ છે. આગળ જોઈએ પેલો શ્લોક, 10મો અધ્યાય અને 8મો શ્લોક. યાદ રાખવાનું, કોઈ પૂછે ચતુશ્લોકી ગીતા ક્યાં આવે છે તો આપણે યાદ હોવું જોઈએ 10.8, 9, 10 અને 11. કઈ રીતના યાદ રહીએ ચતુશ્લોકી ગીતા? તો બહુ ઈઝી છે. આપણી જે કઈ માળા કરીએ છીએ એમાં 108 પારા છે. કેટલા છે? 108, 108. તો તમે આ શ્લોક નંબર જોવો તો 108 જ છે. ખાલી વચ્ચે એક ડોટ મૂકી દેવાનો છે એટલે 10.8 થઈ જાય. 108, 108 યાદ રાખવાનું. બરાબર. તો આ રીતના તમને કોઈક ઊંઘમાં પણ પૂછે કે ભાઈ ચતુશ્લોકી ગીતા ક્યાં છે, તો 108 યાદ આવે તરત કહી દેવાનું 10.8. આવા રેફરન્સ આપણે આપીએ ને તો આપણે સામેવાળાને ડિફીટ કરી શકીએ. જો એક વખત તમે ભક્તિમાં આવો ને એટલે સમાજમાં ઘણા બધા માણસો છે ને એ તમારો કહેવાય ને કે ઈર્ષા કરે, અને એ બધા તમારી પાસે આવે અને ઘણા બધી દલીલો કરે. પણ જો તમારી પાસે જ્ઞાન નહીં હોય, તમારી પાસે જ્ઞાન નહીં હોય, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો પુષ્પા માતાજી. તમારી પાસે જ્ઞાન નહીં હોય તો તમે પણ માયામાં પડી જશો અને ભક્તિમાંથી પતિત થઈ જશો. એટલે જ્ઞાન ખૂબ જરૂરી છે. અમુક શ્લોક આવડતા હોય, અમુક રેફરન્સ તમે આપી શકતા હોય તો સામેવાળાને ખબર પડી જાય કે આની સાથે બહુ લાંબી ચર્ચામાં ઉતરવા જેવું નથી. બરાબર છે. તો ભગવાન કહે છે કે અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. ભગવાન કહે છે કે હું સમસ્ત દિવ્ય ભૌતિક જગત વિશ્વનું કારણ છું. પ્રભવ એટલે કે ઉત્પન્ન થવું, પ્રગટ થવું. મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે જ બધું ચલાયમાન છે. આ પૃથ્વી છે એની મેળે ફરતી નથી. ભગવાન કે હું મેનેજ કરું છું. આ બધા ગ્રહો એની ધરીમાં જ ફરે છે. બરાબર, એ બધું આપમેળે નથી. કેમ ભાઈ સૂર્ય છે એમ સન્ડે આવે, રવિવાર આવે, સૂર્યને એમ નથી થતું કે ભાઈ આજે ચલો હું આરામ કરું. નહીં, કોણ મેનેજ કરે છે? કૃષ્ણ કે હું મેનેજ કરું છું. મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા. આવું કોઈ જો સારી રીતના જાણી લે અને ભજન્તે મામ, એટલે મારી ભક્તિ કરે, પ્રેમપૂર્વક મારી ભક્તિ કરે, તો ભગવાન કહે છે કે બુધા ભાવ સમન્વિતા, એને બુદ્ધિમાન કહેવાય. બુદ્ધિમાન કોને કહેવાય? આપણને એમ થાય કે ભાઈ એન્જિનિયર બની જાય, ડોક્ટર બની જાય, આઈએએસ બની જાય એટલે કે બુદ્ધિમાન, બહુ બુદ્ધિશાળી. નહીં, ભગવાન કહે છે કે બુદ્ધિશાળી નથી. બુદ્ધિશાળી કોણ છે? બુદ્ધિશાળી એને કહેવાય કે ભગવાનને સર્વ કારણોના કારણ તરીકે જાણે, બધું ભગવાનના કારણે ચાલે છે. બરાબર. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. જે કોઈ આ જાણી લે છે તો ભગવાન એમ કે છે કે એને બુદ્ધિશાળી કહેવાય. આપણા ઘરમાં પંખો ચાલુ કરીએ અને એ જે વીજળી આવે એ વીજળીને ઉત્પન્ન કરવા માટે ખૂબ મહેનત લાગે છે. બરાબર. અને પછી એ પવન આવે છે, પણ બાર એમનેમ જ પવન ચાલુ છે. તો ક્યારે ભગવાન આપણી પાસે લાઇટ બિલ મોકલાવ્યું? બરાબર ને. શિયાળામાં એટલી સરસ મજાની ઠંડી પડે છે. બરાબર, આપણે એસી ચાલુ કરીએ તો કેવાય મસ્ત મોટું લાઇટ બિલ આવે છે. પણ ભગવાન ક્યારે શિયાળાનું બિલ આપે છે? 4 મહિનાનું બિલ આપજો ભાઈ, બહુ ઠંડી મેં તમને આપી છે. બરાબર. આપણને ચોમાસામાં ખૂબ વરસાદ આપે છે તો ક્યારે બિલ આપે છે કે ભાઈ આટલા લીટર પાણી હાલો ભાઈ વ્યક્તિ દીઠ આપજો, આટલું બિલ આપે છે? નહીં. ખૂબ દયાળુ છે, ખૂબ બરાબર, ખૂબ કૃપાળુ છે ભગવાન. તો જો ભગવદ ગીતા વાંચીએ તો આપણને બધી ખબર પડે કે આપણે ક્યાંથી આવી છે. બાકી આપણને ભણાવવામાં શું આવેલું છે? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, કે પેલા આપણે વાંદરા હતા, વાંદરામાંથી ધીમે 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 માણસ બન્યા, આદિવાસી, બરાબર, કે ઓલા આદિવાસી હતા, કઈ ને કઈ આપણને ભણાવેલું છે.
ભગવાન ક્લિયરલી કહે છે કે અહમ સર્વસ્ય પ્રભુ, મારામાંથી. એટલે આવું કોઈ સમજાવે તો એને કેવું કે ભાઈ તમારા પૂર્વજો હશે વાંદરા, અમારા પૂર્વજો તો કૃષ્ણ છે. કારણ કે ભગવદ ગીતામાં ભગવાન એમ કે છે કે હું તમારો પૂર્વજ છું, હું તમારો પિતા છું. કઈ ને કઈ ભણાવેલું છે. બિગ બેંગ થિયરી, બરાબર, મોટો બધો બ્લાસ્ટ થયો અને એમાંથી સર્જન થયું, બરાબર છે. બરાબર, સાયન્ટિસ્ટો આવા રિસર્ચ કરતા હોય છે. આપણે એને કેવું જોઈએ કે અત્યારે એકાદો બ્લાસ્ટ કરવો જોઈએ, ક્યાંય સર્જન થાય છે ખરું? અથવા તમારી જે સાયન્સની લેબ છે એમાં એકાદ હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. એક જ મિનિટ, એકચ્યુઅલી પાવર કટ થયો છે. એટલામાં બંધ. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે હવે? હા પ્રભુ, આવે છે. બરાબર છે. હું સ્લાઇડ ફરીથી શેર કરું છું. એકચ્યુઅલી અમારે જનરલી આજનો પાવર કટ હોય છે, એટલે અત્યારે પાવર કટ થયો છે. એક જ મિનિટમાં આપણે સ્ટાર્ટ કરી દઈશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ. સ્લાઇડ વિઝિબલ છે બધાને? હરે કૃષ્ણ, ઇઝ ઇટ ઓકે? બધું બરાબર છે? હા પ્રભુ, કન્ટિન્યુ કરું, બરાબર? ઓકે. તો આપણને કઈ નું કઈ ભણાવી દીધું છે. ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ. યુટ્યુબ લાઈવ ચાલુ છે? હરે કૃષ્ણ કે બંધ થઈ ગયું છે? ચાલુ છે પ્રભુ. ચાલુ છે. ઓકે, ચલો કન્ટિન્યુ કરીએ, બરાબર? તો આપણને આવી કઈ ને કઈ થિયરીઓ આપણને ભણાવેલી છે. આપણે એમ કહીએ કે ભાઈ આટલું બધું સાયન્સે કહેવાય પ્રગતિ કરેલી છે, તો તમે એકાદો જીવ તો બનાવી જુઓ. શક્ય હોય તો એકાદી લેબોરેટરીમાં નાની કીડી તો બનાવો. એ બનાવી શકતા નથી. બ્લડ તો બનાવી જુઓ. કેમ એમેઝોન ઉપર હાર્ટ નથી મળતું, બરાબર ને? કેમ એમેઝોન ઉપર કિડની નથી મળતી, બરાબર? કેમ એના માટે બીજા માણસની જરૂર પડે છે ભાઈ? આટલું બધું સાયન્સ આગળ વધી ગયું છે, કેમ નથી કરી શકતા, બરાબર? પણ એનો કોઈ જવાબ હોતો નથી. તો પેલા શ્લોકની અંદર 10.8માં ભગવાન છે પોતાના વિશે વર્ણન આપે છે. હવે બીજો ચતુશ્લોકી ગીતાનો બીજો શ્લોક 10.9, મચ્ચિતા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ. ભગવાનના ભક્તો શું કરે છે? ભગવાને તો એના વિશે કહી દીધો. ભગવાનના ભક્તો શું કરે છે? તો કે મદચિતા, એટલે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર, એનું જે ચિત્ત છે મારામાં હોય છે. મદગત પ્રાણા, તેમના જીવન સંપૂર્ણપણે મારી સેવામાં લાગેલા છે. મદચિતા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ. અચ્છા, તમારામાં બધા વિચાર લાગેલા છે ભગવાન, અને એનું જીવન પણ સંપૂર્ણપણે તમારામાં છે. તો એ બધા કરે છે શું? બોધયંત પરસ્પરમ, એકાબીજાને બોધ આપે છે. શેનો બોધ આપે છે ભગવાન એકાબીજાને? બરાબર, આ બધા એકાબીજાને રોજ સવારમાં શેનો બોધ આપે છે? આ બધા 48 જણા ભેગા થઈને. તો ભગવાન કહે છે કથયંતશ્ચ મામ, મારી કથા, મારા ગુણગાન એકાબીજાને બોધ આપે છે. ઠીક છે, કેટલી વાર આપે? અડધી કલાક, કલાક, 2 કલાક? ભગવાન કે નિત્યમ, સતત. એ લોકો સતત મારી વાતો કરે છે. અચ્છા, તો સતત તમારી વાતો કરે, સતત તમારી કથામાં તો બધાને કંટાળો આવતો હશે ને પછી? ભગવાન કે નહીં, તુષ્યંતી ચ રમંતી ચ. એ બધાને તો ખૂબ પરમ સંતોષ અને પરમ આનંદનો અનુભવ થાય છે. ભગવાન બીજા જે ચતુશ્લોકી ગીતાનો બીજો શ્લોક એટલે 10.9માં કહે છે કે એના ભક્તો જે સાચું સુખ છે, સાચો આનંદ શું છે, એ લોકો માણતા હોય છે. તમે બધા રોજ સવારમાં અત્યારે 1-1.5 કલાકનો મને સમય આપો છો, તો એનાથી શું થાય આપણને? તુષ્યંતી ચ રમંતી ચ. બરાબર છે. પ્રભુપાદ છે એ બહુ ક્લિયરલી કહે છે કે ભૌતિક જગતમાં જે કઈ છે
એ આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે. અહીંયા આપણે આનંદ કરીએ છીએ, સંતોષ માણીએ છીએ, એ ખરેખર આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે. હજી આપણે આનો પરમાનંદ હજી પ્રાપ્ત કરી શકીએ જ્યારે ગોલોક વૃંદાવનમાં જાય ત્યારે. પરસ્પર વાત કરી ફોન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, તમે mute થઈ ગયા. હરે કૃષ્ણ. જરા પાવર કટ નો ઇશ્યુ લાગે છે. હા 2 મિનિટ વેઇટ કરીએ આપણે. હા. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ હરે કૃષ્ણ. રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અત્યારે પાવર કટ 2-5 મિનિટમાં પહોંચી આવે. તમારે થોડી ખલેલ પડી એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું. થોડી વાર રાહ જોજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. માફ કરજો, મારો વોઇસ આવે છે? જિગ્નેશ દરબારજી, નયા માતાજી. હા પ્રભુજી આવે છે. ઓકે, તો આગળ વધીએ. એકચ્યુઅલી આ કંઈક વાઈફાઈ નો ઇસ્યુ છે, પાવર કટ થયો છે ને એટલા માટે. તો 10.9 મચ્ચિતા મદગત પ્રાણા બોધ્યંત પરસ્પરમ કથ્યંત મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. રિફ્લેક્શન છે, આપણે વાત કરતા હતા, બરાબર ને? ખૂબ આનંદ થાય. હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ અને આપણને ખૂબ આનંદ થાય. ભગવાનને ભોગ લગાડીએ, પ્રસાદ જમીએ, ખૂબ આનંદ થાય. ભગવાનની કથા ખૂબ આપણને આનંદ થાય, બરાબર ને? કારણ કે ભગવાનનું જ્ઞાન એવું છે. આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રોના આધારે શું છે. જો સંગત કેવી કરવી જોઈએ એ ભગવાન આપણને કહે છે કે સંગ એવો રંગ. આપણે નથી કહેતા, બરાબર ને? શું કામ? બરાબર કે સારા લોકોનો અને સફળ લોકોનો સંગ કરવો જોઈએ. આધ્યાત્મિક દ્રષ્ટિએ જે સફળ હોય એનો આપણે સંગ કરવો જોઈએ. આપણે આપણી ચેતના કાગડા જેવી કરવી છે કે હંસ જેવી કરવી છે? કાગડો હંમેશા કચરાના ઢગલા ઉપર જ બેસે અને હંસ છે એ એકદમ શાંત તળાવ ઉપર બેસે, બરાબર ને? તો આપણે આપણું મન, આપણી ચેતનાને એ રીતના ડેવલપ કરવી જોઈએ. આગળ વધીએ તો ભગવાન, આપણે 10.8 ભગવાન વિશે જાણી ગયા. 10.9 ભગવાનના ભક્તો શું કરે છે એ જાણી ગયા. તો હવે બધાને એમ થાય તો ભગવાન આના બદલામાં શું કરે છે? આ લોકો તો બોધ્યંત પરસ્પરમ કરે છે, નિત્યમ કરે છે, બરાબર, સતત ભગવાનમાં લાગેલા છે. તો ભગવાન શું કરે છે? તો હવે ભગવાન એમ કે છે કે તેસામ સતત યુક્તા નામ, કે જે મનુષ્ય સતત અવિરતપણે ભજતામ, મને ભજે છે. જો આ ભગવાન એમ કે છે કે ભજતામ, નહીં કે અષ્ટાંગ યોગ કરે છે, જ્ઞાન યોગી કરે છે, નહીં. ભજતામ. અને કેવી રીતના? પ્રીતિપૂર્વકમ. ખૂબ મહત્વનું છે, પ્રીતિપૂર્વકમ, એકદમ પ્રેમપૂર્વક ભગવાનને જે સતત ભજે છે. તો ભગવાન શું કરે છે? તો ભગવાન કે છે કે દદામી બુદ્ધિ યોગમ,
ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. 4 વેદો વાંચવા જાય ને 108 પુરાણો, બરાબર, ઉપનિષદો, બરાબર, 108 ઉપનિષદો અને બરાબર 18 પુરાણો, સોરી, તો આ બધામાં ક્યાંય પડવાની જરૂર નથી. ભગવાન કહે છે કે દદામિ બુદ્ધિ યોગમ, હું એને બુદ્ધિ યોગ આપીશ, પ્રેમથી આપીશ. તો ભગવાન છે આપણને બુદ્ધિ આપે છે. કેવી બુદ્ધિ આપે છે? તો કે તમ યેન મામુ પયાંતિ ત, કે હું એને એવું જ્ઞાન આપીશ, એવી બુદ્ધિ આપીશ કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે, મતલબ કે મારા ધામમાં આવી શકે છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બરાબર, ભક્તિ વિનોદ ઠાકોરના પુત્ર, બરાબર, લાયન ગુરુ તરીકે ઓળખાય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. 10,000 શિષ્યો, 64 મઠોની સ્થાપના કરી. કોઈ એની સામે ટકે નહીં. માયાવાદી કોઈ પણ એની સામે ટકેલા નથી. જેટલા પણ એમના કહેવાય કે સામે સામે લેક્ચરો થયા, કોઈ એની સામે ટકેલા નથી. તો એવા જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, તો એમના પિતાજી ભક્તિવિનોદ ઠાકોર એમ કે છે કે તું દીક્ષા લે ગોર કિશોરદાસ બાબાજી મહારાજની. હવે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ છે અંગૂઠા છાપ, અભણ, બરાબર છે, ભૌતિક કોઈ જ્ઞાન નહીં, છતાં ભક્તિવિનોદ ઠાકોર એમ કે છે કે દીક્ષા એની જ લે. શું કામ? કારણ કે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ ભગવાનના મહાન ભક્ત, પરમ ભક્ત હતા. તો જે ભગવાનના પરમ ભક્ત હોય તો એને બીજે ક્યાંય જ્ઞાન લેવાની જરૂર નથી. ભગવાન એમ કે છે કે દાદા અમી બુદ્ધિ યોગમ, હું એવી બુદ્ધિ આપીશ કે જેનાથી તું મને પ્રાપ્ત કરી શકીશ. સતતમ, ભગવાન તો એમ કે છે કે સતતમ, સતત કઈ રીતના કરવું? આપણને એમ થાય કે આખો દિવસ સતત કઈ રીતના કરવાનું. આની પહેલા મેં તમને સમજાવ્યું હતું કે કોઈ પણ કામ કરો, સેન્ટરમાં ભગવાનને રાખો. કોઈ પણ કામ કરો, ભગવાનને ભોગ લગાડીએ, જપ કરીએ, મંગળા આરતી કરીએ, બરાબર, તો ભગવાનને સેન્ટરમાં રાખીને કોઈ પણ કામ કરીએ તો એ સતત યુક્તા નામ થઈ જાય. બરાબર. કયો ફોટો છે આ તમારી સામે? કઈ ઘટના છે? ધ્રુવ મહારાજની ઘટના છે. છેલ્લે ઘનઘોર તપ કરે છે અને છેલ્લે શ્વાસ પણ બંધ કરી દે છે અને દેવોનો શ્વાસ છે રૂંધાઈ જાય છે અને દેવો બ્રહ્માજી પાસે જાય છે કે ભાઈ શું છે બ્રહ્માજી, જોવો તો ખરી, બરાબર. અને ભગવાન છે એ નારાયણ ચતુર્ભુજ સ્વરૂપે ત્યાં જાય છે. શરૂઆતમાં તો ધ્રુવ મહારાજ કઈ બોલી નથી શકતા અને પછી જેવો શંખ બરાબર અડાડે છે ધ્રુવ મહારાજને, દદામિ બુદ્ધિ યોગમ, તરત ધ્રુવ મહારાજ છે એ ફડફડ ભગવાનની સુંદર મજાની સ્તુતિ છે એ બરાબર કરવા માંડે છે. ભગવાન બુદ્ધિ યોગ આપે છે, આપણે ચિંતા કરવાની જરૂર નથી. બધી પ્રેરણા છે એ આપણા હૃદયમાંથી થશે. એકાદશી કરીએ, 16 માળા કરીએ, ઘણા બધા 32 કરીએ, 64 કરીએ, એમ કરતા કરતા અંદરથી જ ભગવદ્ ગીતા છે ધીમે ધીમે સમજાવવા મળશે. ઠીક છે, આપણે ગુરુ શિષ્ય પરંપરામાં રહેવું જોઈએ, ગુરુ પાસેથી શીખવું જોઈએ, પણ જ્યાં સુધી તમે શરણાગત નહીં થાવ ત્યાં સુધી કોઈ તમને એ ખરેખર જ્ઞાન સમજાવી નથી શકવાનું. બરાબર, ખૂબ મહત્વનું છે કોના શરણાગત થવું જોઈએ, ખૂબ મહત્વનું છે. દેવી દેવતાઓ છે કાકા કાકી જેવા છે, બાળપણમાં આપણને બગાડે, બરાબર. દેવી દેવતાઓ આપણે કેવું હોય, મામા માસી જેવા હોય, મામાને ઘરે ગયા હોય, આપણે શરદી હોય છતાં આપણે મામા પાસે માગીએ તો બરાબર એ બરાબર આપણે આઈસ્ક્રીમ ખવડાવે, પણ આપણા પિતા જે છે એ 2 વાર વિચારે, લાંબુ વિચારીને આપે. સેમ કૃષ્ણ છે એ થોડું લાંબુ વિચારીને આપે, કારણ કે જવાબદાર માતા પિતા છે. બરાબર, આગળ વધીએ. હજી 11મો શ્લોક છે. તો હજી ભગવાન શું આપે છે આપણને? આ તો બુદ્ધિ યોગ પણ આપી દીધું, હજી શું આપે છે? તો ભગવાન કહે છે કે તેસમ એવા અનુકંપાર્થ અહમ જ્ઞાનમ અજમ તમઃ નાશ્યામી આત્મ ભાવસ્થો જ્ઞાન દીપેને ભાસ્વતા. કે ભગવાન એમ કે છે કે હું મારા ભક્તો ઉપર વિશેષ કૃપા કરું છું, અનુકંપા કરું છું, ભગવાન એમ કે છે, અને તેમના હૃદયમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને ભગવાન કે હું દૂર કરું છું. જો ભગવાન પોતે છે એ અંધકારને દૂર કરે છે. આપણને એમ થાય ભાઈ અંધકાર ક્યાં છે ભાઈ? અહીંયા તો એક સરસ મજાની લાઈટ ચાલુ છે અને આપણે એમ કે અંધકાર છે. અહીંયા જ્ઞાનના અંધકારની વાત થાય છે, અજ્ઞાનની વાત થઈ રહી છે. બરાબર, તો આપણને એમ થાય કે ભાઈ મને તો બહુ જ્ઞાન છે, બરાબર, કે ભાઈ હું તો બહુ જ્ઞાની છું, પણ ખરેખર જયારે આપણે જરૂર પડશે ત્યારે જ્ઞાન આપણને કામ આવશે? મોટા ભાગના પાસે જ્ઞાન છે પોપટિયું જ્ઞાન હોય છે. અંત સમયે ભગવાન યાદ આવશે આપણને. આપણને સતત એવું યાદ રહેશે કે હું શરીર નથી અને હું આત્મા છું. મુશ્કેલીના સમયમાં આપણને આ બધું યાદ આવશે. ખૂબ અઘરું છે. એટલે ભગવાન કહે છે કે આ જે તમ છે એ તમને હું દૂર કરીશ, અંધકારને હું દૂર કરીશ અને જ્ઞાન દીપેને ભાસ્વતા. અંધારામાં ભગવાન કે હું દીવો લઈને આવીશ, હું બેટરી લઈને આવીશ, બરાબર ને? ભગવાન કે હું આવું છું, ચાર્જિંગ લાઈટ લઈને આવું છું, તમારે ચિંતા કરવાની જરૂર નથી.
પરીક્ષિત મહારાજ તમે જો, બરાબર, છેલ્લા 7 દિવસ એની પાસે હોય છે, બરાબર, તો તરત ભગવાન છે સુખદેવજી મહારાજને મોકલે છે. મોકલે છે ને, દેવહૂતિ મહારાજ છે, બીજો ફોટો છે, મોકલે છે ને, બરાબર ને. તો ભગવાન છે એ આવે છે. આગળ વધીએ તો હવે અર્જુન છે એ ભગવાનની સુંદર મજાની સ્તુતિ કરે છે. અર્જુન શું કે છે? પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુ. જો હવે આપણને ખબર પડે કે અર્જુનને ઓલરેડી ખબર હતી. જો અર્જુન શું કે છે કે અર્જુન કે ભગવાન આ પૂર્ણ પુરુષોત્તમ છો, બરાબર. અર્જુનને ખબર જ હતી કે પરમ બ્રહ્મ છે કૃષ્ણ છે. આપ પરમ ધામ છો, આપ પરમ પવિત્ર છો, પરમ સત્ય છો, આપ સનાતન છો, આપ દિવ્ય છો, આદિ પુરુષ છો, અજન્મા છો, મહાનતમ છો. ઘણા બધા એમ કે ભાઈ તો ઠીક છે, અર્જુન તો ભગવાનના કહેવાય પાકા મિત્ર છે. એ ઠીક છે, થોડી ઘણી ચાપલુસી તો મિત્રોમાં થાય, ભાઈ તું આમ છો તું તેમ છો. અર્જુન કે છે ખાલી ભાઈ હું જ આ વખાણ કરતો નથી. એટલે અર્જુન અહીંયા હવે રેફરન્સ આપે છે. શું કે છે કે ભાઈ નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ જ સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો, બરાબર છે, કે હું જ ખાલી કહું એવું નથી. નારદ છે, દેવલ છે, વ્યાસ જેવા બધા ઋષિઓ છે ને એ આપના વિશે આ જ સત્યનું સમર્થન કરે છે. ભગવાન કેવા છે? પરમ બ્રહ્મ. પરમ બ્રહ્મ એટલે ભગવાન. બ્રહ્મ એટલે ઘણા બધા અર્થ થાય, પણ પરમ બ્રહ્મ એટલે કૃષ્ણ થાય, બરાબર. પછી પવિત્ર. આપણામાં ઘણી બધી અશુદ્ધિઓ હોય છે, પણ ભગવાન કેવા છે? પરમ પવિત્ર છે. છતાં આપણે રાહ જોવાની જરૂર નથી. ભગવાન સાથે જોડાઈએ એટલે આપણે ઓટોમેટિક પવિત્ર થઈ જાય. તમે મંદિરે જાઓ તો સ્ટીલની રેલિંગ હોય. હવે એ સ્ટીલની રેલિંગ છે એ બરાબર ને ત્યાં લોખંડના ડેલામાં પડેલી હોય તો આપણે કોઈ ત્યાં હાથ અડાડીને પગે લાગવા જઈએ? નથી જતા ને. પણ જયારે ભગવાન સાથે જોડાઈ જાય તો આપણે ત્યાં જઈએ તો રેલિંગને અડીને તરત આપણે દર્શન કરીએ છીએ. કારણ કે ભગવાન સાથે જોડાઈ જાય, બધી વસ્તુ દિવ્ય થઈ જાય, પવિત્ર થઈ જાય. જયા પતાકા સ્વામીજી મહારાજ બહુ ક્લિયરલી કહે છે કે રાહ જોવાની જરૂર નથી, બરાબર, પ્યોર થવાની જરૂર નથી. તમે સેવામાં લાગી જાઓ. તમે ગમે એટલા અશુદ્ધ હોય ને, તમે સેવામાં લાગી જાઓ, બરાબર, ઓટોમેટિક તમે પવિત્ર થઈ જશો. કારણ કે ભગવાન છે સૂર્ય જેવા છે, સૂર્ય સમાન છે, બરાબર. સૂર્યની અંદર તમે કઈ પણ વસ્તુ રાખો એ ક્લીન થઈ જાય, બેક્ટેરિયા મુક્ત થઈ જાય. ભગવાન કેવા છે? સૂર્ય જેવા છે. ભગવાન છે પુરુષ છે. જો અહીં લખેલું છે. ઘણા બધા એમ કે ભગવાનનું કોઈ સ્વરૂપ નથી. ભગવાન પુરુષ છે. પુરુષ એટલે ભોગતા પણ થાય. ભગવાન છે ભોગતા છે. ભગવાન છે શાશ્વત છે. ભગવાન છે દિવ્ય છે. આપણી જેમ ભૌતિક નથી, પંચમહાભૂતના નથી બનેલા. ભગવાન દિવ્ય છે, આદિ દેવમ છે, અજમ છે, બરાબર. ભગવાન છે વિભુ છે, આપણે અણુ છીએ, બરાબર ને. અર્જુન છે અહીંયા રેફરન્સ આપે છે, ખાલી હું જ નથી કહેતો, આ બધાય કહે છે ભગવાન, બરાબર. હવે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું માનીને સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. ખૂબ, બરાબર, સ્વીકારવું ખુલ્લા હૃદયથી એ ખૂબ મહત્વનું છે. અર્જુન છે ખુલ્લા હૃદયથી સ્વીકારે છે કે તમે જે કઈ કહ્યું ને ભગવાન, એ બધું સાચું માનીને સ્વીકારું છું. આપણે હોય તો શું કહીએ? ભગવાન થોડુંક તમે કહો છો એ બરાબર છે, પણ અમુક વસ્તુમાં મને થોડોક ડાઉટ છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 700 શ્લોક છે, પણ મને બધા શ્લોકમાં મને વિશ્વાસ નથી. થોડાક શ્લોકમાં મને એવું લાગે છે કે મોટા મોટા ગપ ગોળા મારતા હોય ને ભગવાન, એવું લાગે છે. આપણે એવું કહીએ ને. અર્જુન એમ કે છે કે આપે જે કહ્યું ને બધું, એ બધું હું સાચું માનીને સ્વીકારું છું ભગવાન, બરાબર છે. આપણે સ્વીકારી શકતા નથી, પણ ભગવાન, અર્જુન એમ કે છે કે હું સ્વીકારું છું. 10 વખત તમે ભગવદ્ ગીતા વાંચો, વારંવાર વાંચો, અને ભગવદ્ ગીતાને શબ્દ સ્વીકારો, તો જ આપણે ભગવાનના ભક્ત કહેવાય, બરાબર. એ પુરુષોત્તમ, એ સર્વના ઉદ્ભવ સ્થાન, એ સમસ્ત જીવોના સ્વામી, એ દેવોના દેવ. જો દેવોના દેવ મહાદેવ, પણ અહીંયા અર્જુન કહે છે કે દેવોના દેવ કોણ છે? કૃષ્ણ છે. દેવોના દેવ મહાદેવ છે, મહાદેવના પણ, બરાબર, કોણ છે? પરમ પૂજ્ય, એ કૃષ્ણ છે. એટલે કે છે કે દેવોના દેવ મહાદેવ, એ વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાનને કોઈ જાણી ના શકે, પૂરેપૂરા ના જાણી શકે. ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાનને આપણે જાણી શકીએ, પણ પૂરેપૂરા સંપૂર્ણ ભગવાન છે એ ભગવાન પોતે પોતાની યોગમાયા શક્તિથી પોતે જાણતા હોય છે, અંતરંગ શક્તિ દ્વારા. આપણે જાણી શકીએ નહીં. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતના આપનું સતત ચિંતન કરું? ભગવાન તમે કહો તો છો કે સતતમ કીર્તયંતો મામ, બરાબર, કે તું મારું સતત ચિંતન કર. ભગવાન કઈ રીતના કરું? કોઈક રસ્તો તો આપો, કોઈક ટ્રીક આપો. તો ભગવાન, બરાબર, અર્જુન ભગવાનને કહે છે કેવી રીતના
જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ, આટલું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે છે ભગવાન, તમને હું કયા કયા રૂપોમાં યાદ રાખી શકું, તમારું તમને સ્મરણ કરી શકું. બરાબર. પછી હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો ને. ભગવાન આની પહેલા ઘણી વખત એના ઐશ્વર્યનું વર્ણન કરેલું છે. હમણાં 10.8 ભગવાને કીધું કે અહમ સર્વસ્ય પ્રભુ, એની અંદર બધું જ આવી જાય છે. 7મા અધ્યાયમાં ભગવાન પરાશક્તિ અને અપરાશક્તિનું વર્ણન કરે છે, એમાં પણ બધું આવી જાય છે. છતાં અર્જુન હવે એમ કે છે કે મને થોડું ડિટેલમાં આપો ને ભગવાન, થોડુંક મને ડિટેલ વર્ણન આપો, તમે ક્યાં ક્યાં છો. કારણ કે નાસ્તિક માણસો આવે ભવિષ્યમાં તો પૂછવાના હોય ને, બરાબર ને. એટલે અર્જુન છે એ એડવાન્સમાં પૂછી રાખે છે કે થોડુંક મને ડિટેલમાં આપો ને ભગવાન. બરાબર. અને હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત નથી થતો. જો ભગવાનના ભક્તોની આ ગુણ છે, ક્વોલિટી છે કે ભગવાનની કથા સાંભળવામાં એને ક્યારેય તૃપ્તિ ના, હજી આપો ને, હજી થોડુંક સંભળાવો ને. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું ને, તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન હું કરું છું. વધુ ને વધુ મને સંતોષ જ નથી થતો, વધુ ને વધુ આસ્વાદન કરું છું. એટલે ભગવાન હવે એના વિભૂતિ યોગનું વર્ણન કરશે. અહીંયા E = mc² આપણે જ્યારે જોઈએ તો આપને કોણ યાદ આવે? હરે કૃષ્ણ. આઈન્સ્ટાઈન યાદ આવે. પછી આપણે આ શૂન્ય જોઈએ તો કોણ યાદ આવે? આ 0 જોઈએ તો આર્યભટ્ટ. પછી અહીંયા ઓલું પિક્ચર જોઈએ તો કોણ યાદ આવે? મોનાલિસા. શું કામ? આપણને ખબર છે. તો આપણને પણ જો ભગવાનની વિભૂતિઓ વિશે ખબર હોય તો આપણે ગમે ત્યાં ફરવા ગયા હોય તરત આપણે જોઈએ ને તો આપણે તરત કૃષ્ણ યાદ આવી જાય. આપણે તરત બહાર નીકળીએ ને સૂર્યદેવના પ્રકાશને જોઈએ ને આપણે એમ થાય કે નહીં, આ તો મારા કૃષ્ણની વિભૂતિ છે. રાત્રે બહાર બેઠા હોય ને સુંદર મજાનો ચંદ્રનો પ્રકાશ આવતો હોય શીતળ, તો તરત આપણને યાદ આવે કે નહીં, આ તો મારા કૃષ્ણની વિભૂતિ છે. વિભૂતિ ખબર હોય તો આપણે યાદ કરી શકીએ. આપણને ખબર હોય બરાબર કે આ પિક્ચર મોનાલિસાનું છે, અને આપણને ખબર હોય કે આ શૂન્ય છે એ આર્યભટ્ટે શોધ કરેલી છે, તો આપણને આર્યભટ્ટ યાદ આવે. વિભૂતિ ખબર હોય તો એ વ્યક્તિ યાદ આવે ને. એટલે ભગવાન છે અહીંયાનું વિભૂતિનું વર્ણન કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે કે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવ રૂપોનું વર્ણન સંભળાવું છું, કારણ કે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. ભગવાન કે ભાઈ જે મેન પોઈન્ટ છે એ હું તને કહું છું, કારણ કે મારું ઐશ્વર્ય તો અપાર છે. બધાનું વર્ણન કરીશ ને તો આ ભગવદ ગીતા જે 700 શ્લોક છે એની જગ્યાએ ઇન્ફાઇનાઇટ શ્લોકો થઈ જશે, અસંખ્ય શ્લોકોમાં ભગવદ ગીતા થઈ જશે. બરાબર. એટલે ભગવાન છે હવે અહીંયા એના મુખ્ય જે વિભૂતિઓ છે એનું વર્ણન કરે છે. કૃષ્ણ શું કે છે કે આદિત્યોમાં હું વિષ્ણુ છું, પ્રકાશમાં હું સૂર્ય છું, પવન દેવમાં હું મરીચી છું. લેવલ 2 માં જયારે તમે આવો ને તો આ એક વિભૂતિ આપણે ડિટેલમાં ભણવાની કોશિશ આપણે ત્યારે કરતા હોઈએ છીએ. બરાબર છે. તારાઓની અંદર હું ચંદ્ર છું, વેદોની અંદર હું સામવેદ છું. ભગવાન કહે છે કે વેદોમાં હું સામવેદ છું, કારણ કે સામવેદ ની અંદર છે ને ખૂબ સુંદર સ્તુતિઓ છે, લાંબી સ્તુતિઓ છે. દેવતાઓમાં ઇન્દ્ર છે એ હું જ છું. બરાબર. ઇન્દ્રિયોમાં મન હું છું, જીવંત જીવોમાં જીવન બળ હું છું. જો ભગવાન કહે છે કે રુદ્રોની અંદર શિવ એ હું છું. ભગવાન શિવ છે એ બીજું કોઈ નથી. ભગવાન કે હું છું. બરાબર. પછી યક્ષો અને રાક્ષસો ની અંદર કુબેર છે હું છું. પૂર્વજોની અંદર બૃહસ્પતિ, સેનાપતિની અંદર સ્કંદ, પાણીના સ્થાનોની અંદર મહાસાગર હું છું, ઋષિઓમાં ભૃગુ હું છું. સ્પંદનો જે ધ્વનિઓ છે તો ભગવાન કે એની અંદર ઓમ છે હું છું. ઘણા બધા એમ કે ભગવાનનું વેદોમાં કોઈ વર્ણન નથી, તો કૃષ્ણ એમ કે છે કે ઓમ જ હું છું. તો વેદોનો કોઈ પણ મંત્ર છે ઓમથી શરૂઆત થાય છે. પછી પવિત્ર નામનો જપ હું છું, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાન કે છે કે યજ્ઞોની અંદર જપ યજ્ઞ છે એ હું છું. એટલે આપણે બધા જપ કરીએ છીએ. અચલ વસ્તુમાં હિમાલય હું છું. બરાબર. વૃક્ષોની અંદર અંજીર, દેવતાઓના ઋષિઓમાં નારદ, બરાબર. દેવતાઓના ગાયક ચિત્રરથા, ગંધર્વ હોય છે, ચિત્રરથા નામના સુંદર મજાના, બરાબર, સુંદર ગાયન કરે. બરાબર. તો એ ચિત્રરથા ભગવાન કે હું છું. સંપૂર્ણ હસ્તી એટલે કે સિદ્ધ ની અંદર કપિલ હું છું. ઘોડાઓની અંદર ઉચ્ચિશ્રવા નામનો ઘોડો હું છું. જયારે સમુદ્ર મંથન કરે ત્યારે એમાંથી ઘોડો નીકળે છે, સુંદર દિવ્ય ઘોડો, તો એનું નામ ઉચ્ચિશ્રવા છે. તો ભગવાન કે ઘોડામાં હું છું. હાથીઓની અંદર એરાવત હું છું. એરાવત ઇન્દ્ર પાસે હોય છે ને, એરાવત હું છું. પુરુષોની અંદર રાજા હું છું. શસ્ત્રોની અંદર વજ્ર હું છું. ગાયોમાં સુરભી ગાય ભગવાન કે હું છું.
ઉપાર્જકોમાં કંદર્પ એટલે કે કામદેવ હું છું, નાગની અંદર વાસુકી હું છું, સાપની અંદર અનંત શેષ હું છું, જળચરની અંદર વરુણ હું છું, વિદાય લેનારા પૂર્વજોના એટલે પૂર્વજોની અંદર અર્યમા હું છું. અર્યમા તમને બધાને ખબર હશે કે પિતૃઓના દેવતા છે, બરાબર. યમરાજ જ્યારે વિદુર તરીકે આવે છે ને તો ત્યારે આખા યમલોકનું જે શાસન છે એ અર્યમા સંભાળે છે. તો એ ભગવાન કે અર્યમા હું છું. કાયદાના વિતરકોમાં યમ હું છું, રાક્ષસોની અંદર પ્રહલાદ હું છું. પ્રહલાદ છે રાક્ષસ કુળમાંથી આવે છે, પ્રહલાદ મહારાજ. ભગવાન કે હું છું. પ્રાણીઓમાં સિંહ હું છું. ભગવાન કે પ્રાણીઓમાં સિંહ હું છું. હવે એનો મતલબ એવો ના થાય કે આપણે જંગલમાં જઈને સિંહ જોઈએ તો આપણે ત્યાં તરત કહેવાય આરતી ઉતારવા માંડી. ભગવાન તમે પ્રાણીઓમાં તો સિંહ તમે જ છો, ભગવાન હું તમારી આરતી ઉતારું છું. આવું નહીં કરવાનું, સિંહ ખાઈ જાય આપણને. આ ભગવાનની વિભૂતિ છે, ભગવાન પોતે નથી. ભગવાન એમ કે છે કે આ મારી વિભૂતિ છે, બરાબર છે, કંઈક સ્પેશિયલ મેં એને આપેલું છે. એટલે ભગવાન કે છે કે સિંહ હું છું, પક્ષીઓમાં ગરુડ હું છું, શુદ્ધિકરણમાં પવન હું છું, શસ્ત્ર ચલાવનારાઓમાં રામ હું છું. આગળ એમ કીધું કે શિવ હું છું, અહીંયા એમ કે છે કે રામ હું છું. માછલીઓમાં શાર્ક, વહેતી નદીઓમાં ગંગા હું છું, રચનાઓમાં શરૂઆત અંત મધ્ય હું છું, બરાબર. અક્ષરોની અંદર અ વગર કોઈ પણ શબ્દનું ઉચ્ચારણ ના થાય, ભગવાન કેવું છું. સર્જકોની અંદર બ્રહ્મા જ હું છું, બરાબર છે. મહિલાઓમાં ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી. જો આ બધા ગુણો તમારામાં હોય ને, ભાષા સારી હોય, નસીબ સારું હોય, બુદ્ધિ હોય, મહિલાઓમાં ધીરજ હોય, વફાદારી હોય, તો ભગવાન કે છે કે મારા કારણે છે, બરાબર છે. ભજનોમાં બૃહદ સમા હું છું, બરાબર. બૃહદ સામ છે એકચુઅલી, આ બૃહદ સામ. સામવેદની અંદર મોટી મોટી સ્તુતિઓ છે એને બૃહદ સામ કહેવાય છે. ભગવાન કે હું છું. ગાયત્રી હું છું. મહિનાઓમાં માગસર મહિનો, ઋતુઓમાં વસંત. છેતરપિંડીમાં ભગવાન એમ કે છે કે જુગાર જ હું છું, તમે મને કોઈ છેતરવાની કોશિશ નહીં કરતા. છેતરપિંડીમાં હું તમારો બાપ છું, ભગવાન એમ કે છે. ભવ્ય વૈભવ હું છું, વિજય સાહસ હું છું, શક્તિ હું છું, વાસુદેવ હું છું, અર્જુન હું છું, વ્યાસદેવ હું છું, બરાબર છે. શિક્ષાનો સળિયો હું છું, નૈતિકતા હું છું, રહસ્યોની અંદર મૌન હું છું. ઘણા એમ કે ને કે હું તો ભાઈ વાતને પેટમાં રાખી શકું, હું કોઈને ના કહું, હું એકદમ પેક માણસ છું. ભગવાન કે મારા કારણે છે. ઘણા બધા એમ કે હું ડાયો છું, મારી તો બહુ બુદ્ધિ છે, બરાબર, શાણપણ છે મારા. ભગવાન કે મારા કારણે છે બેટા, એ મારી વિભૂતિ છે તારામાં, મેં આપેલું છે. ઓકે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક, બીજ, સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ભગવાન ક્લિયરલી કે છે કે સર્વ અસ્તિત્વનો જનક બીજ છે હું જ છું, બધા મારામાંથી જ આવે છે. અર્જુન, એવો કોઈ જીવ નથી કે જેનું અસ્તિત્વ છે એ મારા વગર હોય. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. મેં તને જે અહીંયા અત્યારે કીધું છે ને, એ તો માત્ર મારી જે અનંત વિભૂતિ છે ને એનો માત્ર સંકેત માત્ર છે. ખાલી નાનું એવું કહેવાય ને, આપણે ટીઝર કહીએ ને અત્યારે, નાનું એવું રીલ આવતી હોય છે, આ તો ખાલી નાની એવી રીલ છે, ટીઝર છે. આખું પિક્ચર તો બાકી છે. એ તો જયારે ગોલોક વૃંદાવનમાં જઈશું ત્યારે ભગવાન આપણી સાથે લીલા કરશે અને આપણે જોઈશું, બરાબર છે. ભગવાન કહે છે કે મારી વિભૂતિઓનો ખાલી માત્ર સંકેત માત્ર છે અર્જુન, આનો કોઈ અંત નથી. હવે આગળ ભગવાન કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય, તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે, બરાબર. મેં તને જે વર્ણન કર્યું તો બરાબર છે, પણ સમગ્ર ઐશ્વર્ય અને ભૌતિક જગતમાં તને ક્યાંય પણ કઈ સુંદરતા દેખાતી હોય, આપણે એમ જાય કે ભાઈ સ્વિટ્ઝરલેન્ડ છે તો ખૂબ સરસ છે, હા, ખૂબ આપણને ત્યાં રહેવાની મજા આવે, ત્યાંના કુદરતી દ્રશ્યો આ હા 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 ખૂબ મજા આવે. શિમલા જાય, મનાલી જાય, આ હા હા કેટલું સૌંદર્ય છે. ભગવાન કે મારા કારણે છે, બરાબર. એ બધું મેં સર્જન કરેલું છે. તમે જે કઈ ઐશ્વર્ય જોવો છો, સૌંદર્ય જોવો છો, જે કઈ જોવો છો, ભગવાન કે મારા તેજના ખાલી સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે છે, ખાલી સ્ફુલિંગ માત્ર. આગળ વધીએ. હે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની તારે જરૂર શું છે ભાઈ? તું ખાલી એટલું જાણી લે કે મારા એક અંશ માત્રથી આખા બ્રહ્માંડને વ્યાપીને હું એને ધારણ કરું છું. ખાલી મારો એક અંશ છે એ એના માત્રથી આખા બ્રહ્માંડને ધારણ કરે. ભગવાનનો વિસ્તાર ખાલી એક થઈ જાય, શિરોદક્ષાઈ વિષ્ણુ દરેક જીવના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન છે, બિરાજે છે. મહાવિષ્ણુ ભગવાનનો પેલો પુરુષ અવતાર છે, તો આખા ભૌતિક જગત અનંત બ્રહ્માંડો જે છે એનું મેનેજમેન્ટ ખાલી એક મહાવિષ્ણુ કરી શકે છે. એટલે ભગવાન કહે છે કે આ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે, તું ખાલી એટલું જાણી લે કે પરમાત્મા સ્વરૂપે હું કણ કણમાં બિરાજું છું. તારે ઐશ્વર્ય મારા જાણવા હોય
તારે મારી વિભૂતિ જાણવી હોય તો તું ખાલી એટલું જાણી લે ને કે કણ કણમાં હું છું. કોઈ એવી જગ્યા નથી, કોઈ એવી વસ્તુ નથી, કોઈ એવો જીવ નથી કે જેમાં હું ના હોય. ભગવાન કે બધાને હું ધારણ કરું. આપણને એમ થાય કે આ બધી વસ્તુ કરવામાં ભગવાનને બહુ મહેનત પડતી હશે ને. આપણે તો નાની એવી ફેક્ટરી હોય તો આપણે એમ કે ભાઈ હું તો બહુ બિઝી છું ભાઈ, મારે બહુ કામ છે, હું બહુ બિઝી છું. તો ભગવાન અસંખ્ય બ્રહ્માંડોનું મેનેજમેન્ટ કરતા હશે તો ભગવાન થાકી જતા હશે ને, બહુ મહેનત કરવી પડતી હશે ને ભગવાનને. ભગવાન એમ કે છે કે નહીં, હું મારા એક અંશ માત્રથી આને ધારણ કરું છું, ખાલી એક અંશ માત્ર. મોટા મોટા વેપારી હોય, મોટા મોટા બિઝનેસમેન હોય ને, એનો બિઝનેસ ચાલતો હોય ને, ખાલી એના એક ફોન થી બિઝનેસ ચાલતા હોય, એને ત્યાં જવાની જરૂર ન હોય. એના ત્યાં મેનેજર હોય, એના રિપ્રેઝેન્ટેટિવ હોય, એ બધું સંભાળતા હોય, આને ખાલી ફોન જ કરવાનો હોય. ફેક્ટરીએ જવાની જ જરૂર ના પડે. કેટલી બધી ફેક્ટરીઓ હોય, બરાબર. તો ભગવાન પાસે તો અસંખ્ય બ્રહ્માંડો છે. એ ભગવાનના એકમાત્ર નાના એવા રિપ્રેઝેન્ટેટિવ છે મહાવિષ્ણુ, ભગવાનનો પુરુષ અવતાર છે એ, બરાબર. એ બધું મેનેજમેન્ટ કરી રહ્યા છે, બરાબર. ભગવાનનો શિરોદક્ષાઈ વિષ્ણુ જે અવતાર છે તો એ ભગવાનના શિરોદક્ષાઈ અવતાર પરમાત્મા સ્વરૂપે દરેક જીવની અંદર છે, બરાબર. ભગવાનને કોઈ મહેનત કરવી પડતી નથી, બરાબર. તો સુંદર મજાનું આ ચેપ્ટર છે 10.10મો અધ્યાય. અને આની અંદર ભગવાનની ઘણી બધી વિભૂતિઓ છે. તમે આ જે ચાર્ટ જોયા, બરાબર. આ એક એક ની અંદર આપણે ડિટેલમાં જતા હોઈએ છીએ લેવલ 2 માં, બરાબર. પણ અહીંયા તો આપણે ટાઈમની મર્યાદા હોય છે એટલે એક એકમાં ડિટેલમાં ના જઈએ. પણ તમે એટલું સમજી લો કે જે કંઈ પણ ઐશ્વર્ય છે, જે કંઈ તમે કોઈ સ્પેશિયલ જોવો છો, આપણે રોડ ઉપર જઈએ અને કોઈ સુંદર માતાજી આપણને દેખાય તો આપણે તરત મોહિત થઈ જાય કે આહા કેટલા સુંદર છે. પણ યાદ રાખવાનું કે એ મારા ભગવાનની વિભૂતિ છે, એનામાં એટલી બધી સુંદરતા છે, ક્યાંથી આવે છે? કૃષ્ણમાંથી આવે છે. તો વિચાર કરો કે ભગવાનની વિભૂતિમાં આટલી બધી સુંદરતા છે તો ખરેખર કૃષ્ણ કેટલા સુંદર હશે? ભગવાન મારા ઠાકોરજી કેટલા સુંદર હશે કે એને જે બનાવેલું, બરાબર, આટલું સુંદર છે. તો આ રીતના વિભૂતિ યોગ જો આપણે વ્યવસ્થિત સમજી જાય ને તો આપણને દરેક ક્ષણે ભગવાન યાદ આવે, ગમે ત્યાં હોય. પાણી પીએ, આપણે કાલે જોયું હતું ને, પાણી પીએ તોય ભગવાન યાદ આવે. પાણીનો સ્વાદ, ભગવાન કે હું છું. આપણને ક્યારે અભિમાન ના આવે, આપણને એમ થાય કે હું બહુ બુદ્ધિશાળી છું, હું તો ડોક્ટર છું, એન્જિનિયર છું. તો બીજી ક્ષણે આપણને યાદ આવી જાય કે ભાઈ મારામાં જે જ્ઞાન છે એ તો ભગવાન એમ કે છે કે એ મારા કારણે છે. હું બહુ મોટો પેન્ટર છું, સરસ મજાના હું કહેવાય ડ્રોઈંગ બનાવી શકું છું. તો બીજી ક્ષણે આપણને યાદ આવે કે નહીં, આ તો મારા ભગવાનની એક શક્તિનો એને વિસ્તાર કરેલો છે મારામાં. મારા કૃષ્ણની મારા ઉપર કૃપા છે કે એ મને આ શક્તિ આપેલી છે. તો આ રીતના આપણને સતત કૃષ્ણ યાદ આવે. આપણને એમ થાય કે હું 16 માળા કરી શકું, મંગળા આરતીમાં જાઉં તો આપણને અભિમાન આવી જાય કે હું 3:30 વાગે ઉઠી શકું આ રોજ. યાદ કરવું કે તપસ્વીઓનું તપ છે એ ભગવાન છે. કાલે આપણને કીધું તપસ્વીઓનું તપ હું છું. આપણે સવારમાં મંગળા આરતીમાં ઉઠી શકીએ છીએ બીકોઝ ઓફ કૃષ્ણ. મરસી, ભગવાનની દયા છે, ભગવાનની આપણા ઉપર વિશેષ કૃપા છે, વિશેષ અનુકંપા છે, એટલા માટે આપણે કરી શકીએ છીએ. તો વિભૂતિ યોગ વ્યવસ્થિત રીતના સમજી જઈએ તો દરેક ક્ષણે કૃષ્ણ છે આપણને યાદ આવે. અને એમ કરતા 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 એક સમય એવો આવે, અંતકાલ આવે તો આપણે કૃષ્ણ છે એ યાદ આવે અને આપણે ધામમાં એન્ટર થઈ શકીએ. આપણા પિતા છે એ સર્વશક્તિમાન હોય, બરાબર. તો એનું ઐશ્વર્ય આપણને જ્યાં સુધી ખબર ના હોય ત્યાં સુધી આપણા રિલેશન ના બંધાય. ભૌતિક જગતની અંદર અત્યારે જે કઈ સંબંધો બંધાય છે તમને બધાને ખબર છે કે પેલા ગુણ જોવે, કેટલા પૈસા છે, ખેતર છે કે નહીં, બરાબર, સિટીમાં મકાન છે કે નહીં. સિટીમાં એક મકાન હોવું જોઈએ, ગામડે ખેતીવાડી પાછી હોવી જોઈએ. ભલે ખેતીવાડી કરવા જવું નથી પણ ગામડે ખેતીવાડી જોઈએ, ગામડે મકાન હોવું જોઈએ. સિટીમાં એક સરસ મજાનું મકાન, સરસ મજાની ગાડી હોવી જોઈએ, બરાબર. બધું આપણે જાણીએ છીએ, પછી જ સંબંધ બંધાય છે, બરાબર. તો સેમ વે કૃષ્ણને ખબર છે કે આ બધાને મારે પેલા મારું ઐશ્વર્ય બતાવવું પડશે. આ બધા મને ભૂલી ગયા છે મારા બાળકો, તો હું એને મારું ઐશ્વર્ય બતાવું. તો ભગવાન ઐશ્વર્ય બતાવે છે. શું કામ બતાવે છે? ત્રિલોકના અધિપતિ, બરાબર, 14 લોકના મહેશ્વર, અસંખ્ય બ્રહ્માંડના પિતા, એને શું જરૂર છે ભાઈ આપણને ઐશ્વર્ય બતાવવાની? ખુશ છે એ તો ગોલોક વૃંદાવન ધામમાં એના પાર્ષદો સાથે. આપણે તો બધા ભગોળા છીએ, સેવા નહોતી કરવી એટલે આપણે અહીંયા છીએ. ભગવાનને આપણે શું જરૂર છે? પણ ભગવાન છે ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે. એ રાહ જોવે છે આપણી કે મારા બાળકો છે ભટકી ગયા છે, ભોગવવાની ઈચ્છા કરતા કરતા હેરાન થાય છે, તો ભગવાન આપણને પાછા બોલાવે છે. એટલે આપણને આ બધા અધ્યાય આપે છે. આ બધું જ્ઞાન અર્જુનને આપે છે મહાભારતના યુદ્ધની અંદર. શું જરૂર છે મહાભારતમાં આ બધું જાણવાની?
ભગવાન ખાલી એટલું કહી દે યુદ્ધ કરવા માંડ્યું. હું તને કહું છું આ બધા જ્ઞાનની મહાભારતના યુદ્ધમાં શું જરૂર છે? પણ ભગવાન ઇનડાયરેક્ટલી આપણને કહે છે કે તમે મારી વિભૂતિને જાણો, હું કેટલો સર્વશક્તિમાન છું, હું તમારો પિતા છું અને તમે બધા મારી પાસે પાછા આવો, હું તમારી રાહ જોઉં છું. તો આ રીતના આ વિભૂતિ યોગ છે 10મું ચેપ્ટર, ખૂબ સુંદર ચેપ્ટર છે, અહીં પૂર્ણ થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પટેલજી છે હાજર. હરે કૃષ્ણ. ઓકે, તમે ઓલી લિંક કોપી કરી લીધી છે ને પ્રભુજી યુટ્યુબ લાઈવ ની? હરે કૃષ્ણ. મેં કોપી કરી. ઓકે, તમે કોપી કરી લેજો. ગ્રુપમાં મૂકી દીધી છે ઓલરેડી. હરે કૃષ્ણ. ઓકે ઓકે, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ સો મચ. કારણ કે અત્યારે હું મોબાઈલ થી લોગિન છું ને, એટલે કદાચ મારે ના આવે એટલા માટે. ગ્રુપમાં મૂકી દીધેલી છે ઓલરેડી. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ સો મચ. ઓકે, આપણે બધા સાથે મળીને એક જોબ કરી લઈએ, બરાબર? અને પછી કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે લઈ લઈશું. ઓકે. સુમેરુ મણકો અને પેલા મણકાની વચ્ચે આવી જાવ અને પંચતત્વ મંત્ર હજી કોઈને ના આવડતો હોય તો અમરીશ પ્રભુને અથવા જિજ્ઞેશ દરબારને કહેજો, તમને પર્સનલી મોકલી દેશે. કંઠસ્થ કરી લેજો. જપ કરતા પહેલા પંચતત્વ મંત્ર બોલવો ખૂબ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ રામ હરે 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 રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે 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 રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે રામ હરે હરે રામ હરે હરે, હરે કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ હરે હરે, હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે